समाचारना प्रायोजक छे सागर ज्वेलर्स। નમસ્કાર દર્શક મિત્રો, સમાચારોની સાથે હું સોનલ આપનું સ્વાગત કરું છું ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં। સમાચારો શરૂ કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર। આ હેડલાઇનના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો। માછીમારીની સીઝનને લઈને સરકારનો મહત્વનો નિર્ણય, 1 जून थी 31 जुलाई सुधी माछीमारी पर प्रतिबंध। पोरबंदर द्वारका वच्चे एसटी बस नो प्रारंभ, अन्य जिला माथी आवता लोगों ने नहीं कराई क्वारंटाइन। सोडाणा नजीक नवो पुल बनावता वाहन व्यवहार शुरू, भारे वाहन चालकों ए हाशकारो अनुभव्यो। लॉकडाउन ना 60 दिवस गरीबों माटे बनिया कपड़ा, जुओ गुजरात न्यूज नो खास अहेवाल। जो ये समाचारों विस्तार थी। कोरोना ने लेने माछीमारी नी सीजन नी मुदत मा फेरफार करवामा आव्यो छे। आ वखते माछीमारी नी सीजन 10 जून ने बदले 31 मे पूरी थशे अने 1 ऑगस्ट थी शुरू थशे। सरकार ना आ निर्णय ने माछीमारो ए आवकार्यो हतो। कोरोना ने लेने आम पण माछीमारी नी सीजन 2 मास पहला ज पूर्ण थई गई छे, कारण के मोटा भागना खलासीओ ए वतन वापसी करी लीधी छे। पोरबंदर ना बंदर मा हाल बोटो ने लांगरी देवामां आवी छे। कोरोना ने लईने माछीमारीनी सीजन ने पण असर थई छे अने माछीमारोने मोटू नुकसान सहन करवानो वारो आव्यो छे। त्यारे सरकारे माछीमारीनी सीजनना समयगाळामां फेरफार कर्यो छे। सामान्य रीते माछीमारीनी सीजन 10 जूने पूर्ण थाय छे अने 15 ऑगस्टे फरीथी प्रारंभ थाय छे। आ वखते कोरोनानी परिस्थितिने लईने आ मुदतमां फेरफार करवामां आव्यो छे। फिशरीज कमिश्नर द्वारा 1 जून थी 31 जुलाई सुधी माछीमारी ऊपर प्रतिबंध मुकवामां आव्यो छे अने माछीमारीनी आगामी सीजन 1 ऑगस्ट थी शुरू थशे, एटले के दर वर्ष करता आ वर्षे माछीमारीनी सीजन 15 दिवस वहेली शुरू थशे। हालमां जे माछीमारो माटेमां जे काई फेरफार थयो फिशિંગની અંદર, એમાં केन्द्र सरकार ने आदेश मुजब गुजरात सरकार ने जो परिपत्र आवेलो छे, परिपत्र द्वारा अमने जाण करवामां आवेली छे कि हाल में जो माछीमारी व्यवसाय जो चालू हतो ए 16 ऑगस्ट थी लई अने 10 जून सुधी जो माछीमारी करवा माटेनो समय हतो, आ 10 जून नो समय टूंकावी अने 31 तारीख सुधीनो करवामां आव्यो छे। अने हाल में 1 जून थी लई अने तारीख 31 जुलाई सुधीनो फिशिंग पीरियड बेन करवामां आवेलो छे अने तारीख 1 ऑगस्ट फिशिंग पीरियड अमारो लंबावामां आव्यो छे, कारण के जे 16 जुलाई जे माछीमारीनो व्यवसाय चालू थतो हतो एने हवे 1 ऑगस्ट थी चालू करवामां आवशे एवो सरकार द्वारा अमने परिपत्र आपवामां आव्यो छे। अने माछीमारोने आनाथी घणा बधा फायदा थशे, कारण के जे अमारी फिशिंग बोटो बंदरनी अंदर होय अने फिशिंग बोटोने जे मेंटेनन्स माटे ऊपर चरावेली होय आवी बोटोने पण अमे ओछी मोड़ी उतारी शकता, कारण के बंदर माथी जो अमारी फिशिंग बोटो वेली फिशिंग व्यवसाय माटे निकली जशे तो जे बंदर नी अंदर जे अन्य फिशिंग बोटो ऊपर लीधेली छे एने पण समय मळशे अने माछीमारी करवानी पूरेपूरी तक मळशे। अने सरकारना आ परिपत्रने अमे आवकारीए छे अने माछीमारो द्वारा आ एक खुशीनी लहर छे एना माटे अमे आ नियमोने माछीमारो आवकारीए छे। माछीमारोए सरकारना निर्णयने लईने એવું જણાવ્યું હતું કે આમ પણ હાલ માછીમારીની સીઝન બંધ જેવી જ છે,
कारण के मोटा भागना खलासीओ પોતાના વતન પરત ફરી ગયા છે અને હાલ બોટની સમારકામની કામગીરી શરૂ કરવામાં આવશે અને આ વખતે 15 દિવસ વહેલી સીઝન શરૂ થશે અને બોટ માલિકોને ફાયદો થશે। તેજસ પટેલ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। લોકડાઉન 4 માં એસટી, ટ્રેન અને વિમાનની સેવાને મંજૂરી આપવામાં આવી છે, ત્યારે રેલવે વિભાગ દ્વારા અમદાવાદથી ખાસ ટ્રેન શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને તેનું ઓનલાઈન બુકિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે। કોરોનાને કારણે આપવામાં આવેલા લોકડાઉનને 60 દિવસ થઈ ગયા છે, જેમાં લોકડાઉન 4 માં સરકાર દ્વારા મોટા ભાગના ધંધાર્થીઓને છૂટ આપવામાં આવી છે, તો એસટી બસ સેવા પણ શરૂ કરવામાં આવી છે, તેમજ ડોમેસ્ટિક ફ્લાઇટ પણ 25મી મે થી શરૂ કરવામાં આવશે। રેલવે વિભાગ દ્વારા પણ સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। આગામી 1 જૂન થી સ્પેશિયલ ટ્રેન અમદાવાદ ખાતેથી શરૂ કરવામાં આવશે। આ ટ્રેનનું બુકિંગ પોરબંદર સહિત દરેક રેલવે સ્ટેશન પર કરવામાં આવી રહ્યું છે, ત્યારે પોરબંદરમાં પણ લોકો બુકિંગ માટે રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા। હા, હું દીપક બી ગોહિલ અહીંયા રિઝર્વેશન સુપરવાઇઝર તરીકે નોકરી કરું છું। આપ લોકોને જણાવવાનું કે રેલવે બોર્ડ અનુસાર જે સ્પેશિયલ 100 ટ્રેનો આવવા અને જવાની ચાલુ થઈ છે, એનું બુકિંગ અમે અહીંથી કાલથી શરૂઆત કરી છે। સવારના 8 થી સાંજના 6 વાગ્યા સુધી ચાલુ રહે છે। સ્પેશિયલ ટ્રેનોમાં આપણા ગુજરાતને ખાલી 4 ટ્રેન આપેલી છે, એમાં અમદાવાદથી દિલ્હી 1-2 છે, એક અમદાવાદ જોધપુરથી વાંદરાની છે, અને એક અમદાવાદથી બોમ્બે છે, અને અમદાવાદથી લખનૌ છે, અને એક અમદાવાદથી વારાણસી ટોટલ, અને એક અમદાવાદથી આવડા ટોટલ આવી 5-6 ટ્રેન આપણને આપવામાં આવી છે। એમાં નિયમ અનુસાર જે રેલવે રેગ્યુલર પ્રમાણે જે ભાડું છે એ લેવામાં આવે છે, અને એનું બુકિંગ અમે અહીંયા ચાલુ કરી નાખ્યું છે। અને અત્યારે તો કોઈ છે નહીં, લગભગ 2 દિવસથી 5-6 ટિકિટ સવારે જાય છે। કોરોના પહેલા જે લોકોએ રેલવેમાં ટિકિટ બુક કરાવી હતી તે લોકો પણ રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, તો પોરબંદરમાં 2 દિવસમાં સ્પેશિયલ ટ્રેન માટે 10 લોકોએ જ બુકિંગ કરાવ્યું છે। વિપુલ રાઠોડ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી હતી અને હજુ જે ખેડૂતો બાકી રહી ગયા છે તેઓની પણ ટેકાના ભાવે ચણાની ખરીદી કરવામાં આવે તેવી માંગ પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુકે કરી છે। આ ઉપરાંત બેંક ધિરાણમાં પણ લોન નવી જૂની કરવાને બદલે ખેડૂતો પાસેથી માત્ર વ્યાજ લઈને નવા જૂની કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે। રવિ પાકમાં ચણા અને ઘઉંનું મબલખ ઉત્પાદન થયું હતું, જેને કારણે સરકારે ટેકાના ભાવે ચણા અને ઘઉંની ખરીદી શરૂ કરી હતી। પોરબંદર જિલ્લામાં પણ ચણાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે। ઘેડ પંથકના ખેડૂતો ચણાનું વાવેતર કરે છે। આ વખતે સરકાર દ્વારા ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવામાં આવી હતી અને ઓનલાઈન રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ ટેકાના ભાવે ચણાની ખરીદી બંધ કરી દેવામાં આવી છે। હજુ અનેક ખેડૂતો પાસે ચણાનો જથ્થો પડ્યો છે। આ ખેડૂતોના ચણાની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે તેવી રજૂઆત પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કરી છે। ખેડૂતો પાસે ચણાનો જથ્થો હજુ ઉપલબ્ધ છે અને વેપારીઓ તે ખરીદી કરતા નથી, જેને કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે। હજુ જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તે ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરી અને ચણાની ખરીદી કરવામાં આવે તેવો પણ પત્રમાં સાંસદ રમેશભાઈ ધડુકે ઉલ્લેખ કર્યો છે। અન્ય એવી પણ રજૂઆત કરી છે કે ખેડૂતો દર વર્ષે પાક ધિરાણ લે છે અને મે જૂન મહિનામાં આ ધિરાણ માટે નવા જૂની લોન કરવી પડે છે। આ વખતે કોરોનાને કારણે ખેડૂતો પોતાનો રવિ પાક વહેંચી શક્યા નથી, જેથી ખેડૂતો પાસે પૈસા નથી। આવી સ્થિતિમાં સરકાર દ્વારા નવા જૂની લોન કરવાને બદલે તેનું માત્ર વ્યાજ જ ખેડૂતો પાસેથી વસૂલે તેવી માંગ પણ સાંસદ રમેશભાઈ ધડુકે કરી છે। બ્યુરો રિપોર્ટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। કોરોનાને લઈને અન્ય જિલ્લા કે પ્રાંતમાંથી આવતા લોકોને ક્વોરન્ટાઇન કરવામાં આવતા હતા, પરંતુ હવે એસટી બસ શરૂ થયા બાદ જે લોકોમાં કોરોનાના લક્ષણ દેખાય તેઓને જ ક્વોરન્ટાઇન કરવામાં આવે છે તેવો નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે। કોરોનાને કારણે છેલ્લા 60 દિવસથી લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે। લોકડાઉનને કારણે લોકોને ઘરમાં રહેવા જ સૂચના આપવામાં આવી છે। લોકડાઉન 4માં ઘણી છૂટછાટો આપવામાં આવી છે। લોકડાઉન 1-3માં જે લોકો અન્ય જિલ્લામાંથી કે પ્રાંતમાંથી આવતા હોય તેઓને ક્વોરન્ટાઇન કરવામાં આવતા હતા, પરંતુ એસટી બસ શરૂ થતાં અન્ય જિલ્લામાંથી લોકો આવી રહ્યા છે તે લોકોની અલગ અલગ સ્થળોએ આરોગ્યની તપાસણી કરવામાં આવી રહી છે અને જે લોકોને તાવ,
શરદી, ઉધરસ ના હોય તેવા દર્દીઓને ક્વોરન્ટાઇન કરવામાં આવતા નથી. જે લોકોમાં કોરોનાના લક્ષણ દેખાય તેઓને ક્વોરન્ટાઇન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો કે અન્ય રાજ્યોમાંથી આવતા લોકોને તંત્ર દ્વારા ક્વોરન્ટાઇન કરવામાં આવી રહ્યા છે. હજુ કોરોનાનું સંકટ ટળ્યું નથી, આથી લોકો સાવચેતી રાખે તે પણ ખૂબ જ જરૂરી છે. લોકડાઉન 4માં આંતર જિલ્લાનો એસટીનો વ્યવહાર પણ શરૂ થઈ ગયો છે અને લોકો એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં આવક જાવક કરી રહ્યા છે. જે લોકોમાં કોરોનાના લક્ષણ નથી તેઓને ક્વોરન્ટાઇન કરવામાં આવતા નથી. તેજસ પટેલ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. લોકડાઉન 4માં એસટી બસ સેવા શરૂ કરવાનો નિર્ણય સરકારે કર્યો છે. પોરબંદર એસટી ડેપો દ્વારા જૂનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લા માટે બસ સેવા શરૂ કરી છે. તો દ્વારકા ડેપોએ પોરબંદર દ્વારકા રૂટની બસ શરૂ કરી છે, જેને લઈને મુસાફરોમાં ખુશી જોવા મળી રહી છે. કોરોનાને કારણે આપવામાં આવેલા લોકડાઉનમાં 55 દિવસ સુધી એસટી બસ સેવા પણ બંધ કરી દેવામાં આવી હતી. લોકડાઉન 4માં સરકારે એસટી બસ સેવા શરૂ કરવાનો નિર્ણય કર્યો હતો અને 20 મેથી પોરબંદરમાં એસટી બસ સેવાનો પ્રારંભ થઈ ગયો હતો. તાલુકા મથક બાદ અન્ય જિલ્લાના રૂટો શરૂ કરવામાં આવ્યા છે. પોરબંદર એસટી ડેપોએ રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ માટેના રૂટો શરૂ કર્યા છે, તો દ્વારકા ડેપોએ પોરબંદરનો રૂટ શરૂ કર્યો છે. પોરબંદરના 1:30 વાગ્યે પોરબંદરથી દ્વારકા માટેની બસ શરૂ કરવામાં આવી છે. હવે પોરબંદર દ્વારકા વચ્ચેનો એસટી વ્યવહાર પણ શરૂ થઈ ગયો છે. આજથી આપણે દ્વારકા ડેપોથી બસ ચાલુ કરવામાં આવેલ છે, જે અહીંયા પોરબંદર ખાતેથી 1:30 વાગે અહીંયાથી રવાના થશે. આનો સંચાલન દ્વારકા ડેપોથી થાય છે અને અહીંયા આવે છે અને 1:30 વાગે ઉપડે છે. 55 દિવસ બાદ આંતર જિલ્લા માટે પણ બસ સેવાનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. હાલ પ્રારંભિક તબક્કે જે લોકો જે તે શહેર કે ગામમાં ફસાયા હતા તેઓ એસટી બસના માધ્યમથી પોતાના વતન પરત ફરી રહ્યા છે. હવે જે લોકોમાં કોરોનાના લક્ષણ નથી તેઓને ક્વોરન્ટાઇન પણ કરવામાં આવતા નથી. અશોક થાનકી સાથે કિશન ચૌહાણ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદર જિલ્લા પંચાયત બિલ્ડિંગ નજીક આઈસીડીએસ ઘટકની ઓફિસનું બિલ્ડિંગ આવેલું છે. આ બિલ્ડિંગ વર્ષો જૂનું હોવાને કારણે હાલ જર્જરિત બની ગયું છે અને તેમાંથી પોપડા પડી રહ્યા છે, દિવાલોમાં તિરાડ પડી ગઈ છે. આપ જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ આઈસીડીએસ ઘટક 1 અને 2ની કચેરી છે. આ કચેરીનું બિલ્ડિંગ હવે ખંડેર બની ગયું છે કારણ કે આ બિલ્ડિંગ વર્ષો જૂનું છે. હાલ તેમાં કર્મચારીઓ ભયના ઓથાળ નીચે ફરજ બજાવી રહ્યા છે. અવારનવાર છતમાંથી પોપડા પડે છે તેમજ દિવાલોમાં તિરાડ પણ પડી ગઈ છે. બિલ્ડિંગ જર્જરિત છે છતાં તેનું સમારકામ કરવામાં આવતું નથી અને નવી બિલ્ડિંગ માટેની મંજૂરી પણ મળતી નથી, જેને કારણે અહીં ફરજ બજાવતા કર્મચારીઓ ઉપર સતત મોત ભમી રહ્યું છે. આ કચેરી ભલે ખંડેર બની ગઈ હોય પરંતુ ફાયર સેફટી માટેના સ્ટેન્ડ રાખવામાં આવ્યા છે પરંતુ ફાયર સેફટીના સાધનો નથી. આ કચેરીને કારણે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. વિપુલ રાઠોડ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. લોકડાઉનને કારણે સૌથી મોટી મુશ્કેલી નાના ધંધાર્થીઓને પડી છે. લોકડાઉનને 60 દિવસ થઈ ગયા છે છતાં રેકડી કેબિન ધારકોને વ્યવસાય માટેની કોઈ મંજૂરી આપવામાં આવી નથી. પોરબંદરમાં 1200 જેટલી રેકડી કેબિનો આવેલી છે. કોરોનાની મહામારીને કારણે લોકડાઉન આપવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ખાણીપીણીની લારીઓને શરૂઆતથી જ બંધ રાખવા માટેનો આદેશ સરકારે આપી દીધો હતો. પોરબંદર શહેરની વાત કરીએ તો 1200 જેટલી રેકડી કેબિનો શહેરમાં આવેલી છે. આ રેકડી કેબિનના ધારકોને હાલ પોતાનું જીવન નિર્વાહ ચલાવવું મુશ્કેલ બન્યું છે કારણ કે પાન મસાલાના ધંધાર્થીઓને છૂટ આપી છે પરંતુ પાનની રેકડી અને કેબિન ધરાવતા ધંધાર્થીઓને છૂટ આપવામાં આવી નથી, જેને લઈને આ ધંધાર્થીઓએ તંત્ર સમક્ષ મંજૂરી આપવાની માંગ કરી છે. મારું નામ અજય વાજા છે અને હું માંગણી કરવા માંગુ છું કે જે આ કેબિન જે મુકાવી છે આપણે, હટાવી આપણે લોકડાઉન 4માં, અત્યારે પાછી પરત રાખવા માટે વિનંતી કરું છું. કેમ કે આ કેબિનના થકી ઘણા માણસો નભે છે, એનું કેબિન ઉપર જ આખું રોજગારી છે. એના ઘરમાં 4-4, 5-5 છોકરાઓ છે, હજી છોકરીઓના લગ્ન કરવાના છે, તો આ રોજગાર ના હોય તો પછી બિચારા કરે શું? અત્યારે જો આ બધા હેરાન થાય છે તો સરકારને ખાલી એટલી જ માગણી કરવા માંગુ છું કે અમને અમારી કેબિન પાછી પરત
મૂકવા દે. મોટા ભાગના ધંધા રોજગારો શરૂ થઈ ગયા છે, પરંતુ રેકડી કેબિન ધરાવતા ધંધાર્થીઓને મંજૂરી આપવામાં આવી નથી. લોકડાઉનમાં સૌથી વધુ આર્થિક સંકટ આ રેકડી કેબિન ધારકોને સહન કરવું પડ્યું છે. સરકાર આ રેકડી કેબિન ધારકોને પણ આગામી દિવસોમાં મંજૂરી આપે તો આ રોજેરોજનું રડી ખાતા ધંધાર્થીઓ પોતાનું જીવન નિર્વાહ ચલાવી શકે. વિપુલ રાઠોડ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. જેતપુર તાલુકાના રેસમડી ગાલોલ ગામે દીપડાના આતંકને લઈને લોકોમાં ભય વ્યાપી ગયો હતો. આ દીપડાએ ફોરેસ્ટ ગાર્ડ ઉપર હુમલો પણ કર્યો હતો. આ દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી માંગ થઈ છે. જેતપુર તાલુકાના રેસમડી ગાલોલ ગામે દીપડો આવી ચડવાની ઘટના હવે સામાન્ય બની ગઈ છે. વધુ એક વખત આ દીપડો રેસમડી ગાલોલ ગામે આવી ચડ્યો હતો અને સીમ વિસ્તારમાં આટાફેરા કરી અને પશુના મારણ પણ કર્યા હતા. સરપંચે દીપડાને પાંજરે પૂરવા માટે વન વિભાગ સમક્ષ રજૂઆત પણ કરી હતી, જેને પગલે ફોરેસ્ટ બીટગાર્ડ રામજીભાઈ નિરીક્ષણ માટે આવ્યા હતા. એ જ દરમિયાન દીપડાએ આ ફોરેસ્ટ બીટગાર્ડ પર હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત બનેલા રામજીભાઈને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફોરેસ્ટ ગાર્ડ ઉપર દીપડાએ હુમલો કરતા આ વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સવારે 8 વાગે રેસમડી ગાલોલના સરપંચ ભરતભાઈનો ફોન આવેલો, તો ઘટના સ્થળે હું તપાસ કરવા ગયો તો બાજરાની અંદર જે દીપડો બેઠો હતો તો થોડી તપાસ કરતા તો એને સીધો હુમલો કરેલો હતો. થોડોક હાથમાં થોડોક પ્રોબ્લેમ છે, બે દાડું હાથમાં લઈ હુમલો કર્યો તો એ દરમિયાન અમે બે ભેગા પડી ગયા હતા, તો એમાંથી અમને છોડાવીને મૂકીને ભાગી ગયો. છેલ્લા રેસમણી ગાળામાં તો આજે જ જાણ થઈ, પણ આપણે જેતપુર વિસ્તારના આવા ગામડાઓમાં અવારનવાર દીપડાના વાવડતો મેસેજ તો મળતા હોય છે. અને હાલ અમારું ભીંજરું પણ મોડપર ગામ છે ત્યાં કણે મૂકેલું છે. રાત્રે દરમિયાન ત્યાં કણ મૂકેલું જ હતું અને સવારમાં ત્યાંથી રાત્રે મૂકીને સવારમાં આવ્યો હતો. ભરતભાઈનો ફોન આવ્યો તો પાછો હું ત્યાં કણે એ તપાસ કરવા ગયો. રેસમણી ગાલોલ ગામે દીપડો આવી ચડતા આ વિસ્તારના ખેડૂતોમાં ભારે ભય વ્યાપી ગયો હતો અને વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે અલગ અલગ સ્થળોએ પાંજરા ગોઠવવામાં આવ્યા છે. હરેશ પાલિયા, ગુજરાત ન્યૂઝ, જેતપુર. રાજ્ય સરકાર દ્વારા પાન મસાલાના ધંધાર્થીઓને છૂટ આપી દેવામાં આવી છે, પરંતુ ભાણવડમાં 5 દિવસથી લોકોને તમાકુ બીડી મળી નથી, જેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે પાન મસાલાની એજન્સીના ધંધાર્થીઓએ પોતાની દુકાનો ખોલી નથી. લોકડાઉન 4માં રાજ્ય સરકારે પાન મસાલાના ધંધાર્થીઓને છૂટ આપી છે, જેને કારણે પાન ફાકેના વ્યસનીઓમાં ખુશી જોવા મળી હતી. પરંતુ ભાણવડમાં છેલ્લા 5 દિવસથી પાન મસાલાના એજન્સીના સંચાલકો દ્વારા દુકાનો ખોલવામાં આવી નથી. એજન્સી ખુલતા જ લોકોના ટોળા એકત્રિત થઈ જાય છે અને સોશિયલ ડિસ્ટન્સ જળવાતું નથી. લોકો ટોળા વડે છે, છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી. પાન મસાલાના એજન્સીના સંચાલકો નિયમોનું પાલન કરતા ના હોય તેમની પાસે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ભાણવડ તાલુકામાં 17 તારીખથી લોકડાઉન ઉઠ્યા પછીથી જે બીડી તમાકુના વ્યસનની મુક્તિ આપવામાં આવી છે, મુક્તિ આપ્યા પછી જે ગામડાઓ પૂરેપૂરું લોકપાલનું પાલન કર્યું, પણ આની સાથે આજે તમામ વસ્તુની છૂટી આપ્યા પછી હજી જે એજન્સીઓ છે એ એજન્સીઓ પૂરો માલ કાઢતા નથી, દુકાનો બંધ રાખે છે, જેના કારણથી ગામડાઓ અને પ્રજાઓ હેરાન પરેશાન થાય છે. જેને તમાકુ કે બીડીની જરૂર છે એ જરૂરિયાત વિના તો હાલે એવું નથી. અગાઉના સમયમાં ઘણું બધું સરકાર સુધી રજૂઆતું પૂગ્યું કે આ ઘણો બધો કાળો બજાર થયો, એ પ્રજાએ સહન કર્યો, પણ હવે ખુલ્લું થયા પછી આ દુકાનદારો સુકામી ખોલતા નથી અને મનમાની કરે છે. જેનો અર્થ એવો છે કે આ લોકો એવું ગણીને બેઠા છે કે હજી 31 તારીખ પછી લોકડાઉનનો એક તબક્કો આવે તો હજી પણ વધુમાં કાળા બજાર થાય, આવી આની ઈચ્છા ધરાવે છે. તો જેથી કરીને તંત્રને અને કલેક્ટરને સાબદું થઈ અને ટોટલી દુકાનદારોને ખોલાવી અને ગામડામાં રિસેલ માલ મોકલી દેવો જોઈએ, જેથી કરીને નાના નાના ગરીબ વર્ગને ખોટી પરેશાન ન ભોગવવી પડે અને ખોટો કાળા બજારનો ભોગ ન બનવું પડે. સરકારે પાન મસાલાની છૂટ તો આપી દીધી, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં પાન મસાલાની દુકાનો ખુલી નથી. કારણ કે આ ધંધાર્થીઓને સોપારી તમાકુ કે બીડીનો જથ્થો એજન્સીના સંચાલકો દ્વારા આપવામાં આવ્યો નથી. જો આ છૂટ આપી દેવામાં આવે તો શહેરી વિસ્તારોમાં પાન મસાલાની એજન્સી ખાતે ઘસારો ન થાય,
નીરજસિંહ જેઠવા, ગુજરાત ન્યૂઝ, ભાણવડ. કોરોનાને કારણે આપવામાં આવેલા લોકડાઉનથી અર્થતંત્રને મોટો ફટકો પડ્યો છે, ત્યારે કેન્દ્ર સરકારે પણ 20 લાખ કરોડનું પેકેજ જાહેર કર્યું છે. આવી સ્થિતિમાં અર્થતંત્રને ફરી ધબકતું કરવા માટે ચેમ્બર ઓફ કોમર્સના ટેક્સેશનના કારોબારી સભ્ય આકાશભાઈ ગોંદિયાએ મુખ્યમંત્રીને કેટલાક સૂચનો કર્યા છે. કોરોનાને કારણે હાલ સમગ્ર વિશ્વ મંદીમાં ફસાયું છે. નાના ધંધાર્થીઓથી લઈ મોટા ઉદ્યોગો આર્થિક મંદીમાં ફસાયા છે. જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 20 લાખ કરોડના આર્થિક પેકેજની જાહેરાત કરી છે, જેને કારણે અર્થતંત્રને મોટો ફાયદો થશે. ત્યારે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના ટેક્સેશનના કારોબારી સભ્ય આકાશભાઈ ગોંદિયાએ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, સાંસદ રમેશભાઈ ધડુક, ધારાસભ્ય બાબુભાઈ બોખરિયાને અર્થતંત્રને લઈને કેટલાક સૂચનો કર્યા છે, જેમાં નાના ધંધાર્થીઓને લઈ મોટા ઉદ્યોગો માટે જરૂરી કેટલાક મુદ્દાઓ રજૂ કર્યા છે, જેમાં GST નો કાયદો, ઉર્જા સંચારણ અને ચાર્જિસ અંગેના સૂચનો, વ્યવસાય વેરો, આત્મનિર્ભર બાબતોના પણ કેટલાક સૂચનો કરવામાં આવ્યા છે. નમસ્કાર, હું આકાશ રાજેશભાઈ ગોંદિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ ચેરમેન છું ટેક્સેશન કમિટીનો. આજરોજ અમારા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ તથા આપણા માનનીય ધારાસભ્ય શ્રી બાબાભાઈ બોખીરિયા તથા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવેલી છે કે અત્યારના જે COVID-19ના સમયમાં જે અર્થતંત્ર અત્યારે જે ધીમું પડી ગયું છે અને જે વેપારીઓને તકલીફો પડી રહી છે, એ બાબતે અર્થતંત્રને વેગ મળે અને વેપારીઓને પ્રોત્સાહન મળે તથા ગુજરાત આત્મનિર્ભર બને તે બાબતે અમુક સૂચનો કરવામાં આવેલા છે, જેમાં અલગ અલગ બિઝનેસના અલગ અલગ બધા સૂચનો કરવામાં આવે છે. બધા એમાં પહેલા આવે છે GST ના કાયદાને લગતી વહીવટી બાબતો, કે જે અત્યારે GST ના કાયદાઓ છે એમાં અમુક જે વહીવટી બાબતો છે એના દ્વારા એમાં સૂચનો આપવામાં આવેલા છે. બીજું છે ઉર્જા સંચારણ અને તેના ચાર્જિસ બાબતે એની અમુક સૂચનો આપવામાં આવેલા છે. ત્રીજું છે વ્યવસાય વેરો, કે જે અત્યારે વ્યવસાય વેરો લેવામાં આવે છે એના બાબતના સૂચનો કરવામાં આવેલા છે. તથા અત્યારે ગુજરાતને આત્મનિર્ભર બનાવવા માટે અત્યારે આપણા જે મેઇન ઉદ્યોગો છે, કે જે ખાંડ છે અથવા ઓઇલ મિલ છે અથવા મીઠું છે, કે જે એની ઇમ્પોર્ટ ઓછું થાય છે, અહીંથી એક્સપોર્ટ વધારે થાય છે, તો એવા ઉદ્યોગોને સરકાર થોડો સહાય વધારે આપે, એમાં પડતી મુશ્કેલીઓને ઘટાડે તો ગુજરાત એક આત્મનિર્ભર બની શકે છે, તે બાબતેના સૂચનો આપેલા છે. તથા મજૂરોને લગતા કાયદાઓ છે, જે એમાં ઘણા ફેરફારની જરૂરત છે, તો તે બાબતેના સૂચનો કરવામાં આવેલા છે. તથા બાંધકામ ક્ષેત્રે અને ટુરિઝમ બિઝનેસ છે જે, તેને બચાવવા માટેના અમુક સૂચનો આપેલા છે. તથા શિપિંગને લગતા અને બેન્કિંગને લગતા પણ અમુક સૂચનો આપવામાં આવેલા છે. આવા અલગ અલગ બધા ધંધાને લગતા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા, પોરબંદર દ્વારા સરકારશ્રીને રજૂઆત કરવામાં આવેલી છે અને અમને આશા છે કે સરકારશ્રી આમાં ધ્યાન દોરશે અને આમાં પોઝિટિવ રિસ્પોન્સ આપશે. લોકડાઉનને કારણે 2 માસ સુધી ધંધા રોજગારો બંધ રહ્યા હતા. આવી સ્થિતિમાં આગામી દિવસોમાં ફરી નાના ધંધાર્થીઓને લઈને મોટા ઉદ્યોગોને કઈ રીતે રાહત અને પ્રોત્સાહન આપી શકાય તે અંગે આકાશ ગોંદિયાએ સરકાર સમક્ષ કેટલીક રજૂઆતો કરી છે. જો સરકાર આ બાબતે વિચારશે તો દરેક ધંધાર્થીઓનો ફાયદો થશે તેવો મત પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પોરબંદર અડવાણા વચ્ચે આવેલો વર્તુ નદીનો પુલ જર્જરિત બની ગયો હતો, જેને કારણે 12 કિલોમીટર લાંબુ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. આથી માર્ગ મકાન વિભાગે પુલ નજીક જ અન્ય એક પુલ બનાવ્યો છે, જેને કારણે હવે ભારે વાહનોને 12 કિલોમીટરનો ફેરો નહીં થાય. પોરબંદરના સોઢાણા નજીક વર્તુ નદીનો પુલ આવેલો છે. આ પુલ 60 વર્ષ જૂનો હોવાને કારણે જર્જરિત બની ગયો હતો. આથી ભારે વાહનો માટે આ પુલ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેથી બસ, ટ્રક, ડમ્પર સહિતના ભારે વાહનોને કુણવદર, મોરાણા સહિતના ગામડાઓમાં 12 કિલોમીટરનું અંતર કાપવું પડતું હતું. ખાસ કરીને ST બસોના સમયમાં વધારો થયો હતો અને મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ભારે વાહન ચાલકોને મુશ્કેલી ના પડે તે માટે માર્ગ મકાન વિભાગ દ્વારા વર્તુ પુલ નજીક જ અન્ય એક પુલ બનાવવામાં આવ્યો છે. એ પુલનું કામ પણ પૂર્ણ થઈ જતા હવે આ પુલ ઉપરથી વાહનો પસાર થઈ રહ્યા છે. આ વર્તુ નદી ઉપર આવેલો આ પુલ
આજે 3 મહિનાથી જજરી તાલુકામાં હોવાથી બંધ કરેલ છે વાહનો માટે, તો વાહનો રામવા પણ કોણ વધારે મરણા થાય ને ઠોઢાણા નીકળતા, પણ હમણાં ડાયવર્ઝનનું કામ પૂરું થયા હતા અઠવાડિયાથી, આ રવિવારનો ભારે વાહનો બધા નીકળે, પણ આ તો ટેમ્પરરી છે ને, જો બરસાત વધારે આવે ને પૂર આવે ત્યારે આ બંધ થાય, તો આ પુલ છે ને આ જામનગર ને દ્વારકા ને પોરબંદરને જોડતો અગત્યનો પુલનો આ રસ્તો છે, તો આમાં સરકાર ધ્યાન આપે ને જ્યાં વહેલાસર આ કામ જાતો પર લે તો અગત્યનું છે ને બહુ સારી રીતે એમાં ધ્યાન આપે તો પ્રજાને લાભ કરતા. પોરબંદર ખંભાળિયાને જોડતા આ રસ્તા ઉપરનો પુલ જર્જરિત હોવાને કારણે બંધ કરી દેવાયો હતો અને ડાયવર્ઝનને લઈને વાહન ચાલકોને પણ હાડમારીનો સામનો કરવો પડી રહ્યો હતો. પરંતુ હવે જર્જરિત પુલની નજીક જ અન્ય એક પુલ બનાવવામાં આવતા ભારે વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો છે, કારણ કે હવે સમય અને ડીઝલ બંનેનો વ્યય નહીં થાય. દેવશિકા રાવદરા, ગુજરાત ન્યૂઝ, બગવદર. રાજ્ય સરકારે પાન મસાલાના ધંધાર્થીઓને છૂટ આપી છે, જેને કારણે પાન મસાલાની એજન્સી ખાતે લોકોની ભીડ ઓછી થતી નથી. પોરબંદરમાં દેશી તંબાકુ અને બજરના મેઇન ડીલરે એવું જણાવ્યું હતું કે ખરીદી માટે લોકોની ભીડ થાય છે અને કેટલાક લોકો ખરીદી કરી અને કાળાબજારી પણ કરે છે. આથી રિટેલરને જ તંબાકુ અને બજાર આપવાનો નિર્ણય કર્યો છે. પોરબંદરમાં સવાર પડતા જ પાન મસાલાની એજન્સી ખાતે જે રીતે રાશન લેવા માટે લોકોની લાંબી કતારો હોય છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. 5 દિવસ જેવો સમય થયો હોવા છતાં પાન મસાલાની એજન્સી ખાતે ભીડ ઓછી થતી નથી, જેને કારણે એજન્સીના સંચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. પોરબંદરના માણેક ચોક વિસ્તારમાં લીલાધર ઇન્દરજી જેવો તંબાકુ અને બજારના મુખ્ય ડીલર છે, ત્યાં સવારથી જ મેળાવડો થાય છે, જેને કારણે સોશિયલ ડિસ્ટન્સ જળવાતું નથી અને પોલીસની મદદ લેવી પડે તેવી સ્થિતિ ઊભી થાય છે. સાથે સાથે કેટલાક લોકો હાલની પરિસ્થિતિનો લાભ લઈ અને તંબાકુ અને બજર ખરીદ કર્યા બાદ અન્યને વેચી અને કાળાબજારી કરી રહ્યા છે. આથી તંબાકુ અને બજારના મેઇન ડીલરે રિટેલરોને ડાયરેક્ટ જ તંબાકુ અને બજર આપવાનો નિર્ણય કર્યો છે. હું દેવાંગ ઇન્દોચા લીલાધર ઇન્દરજીમાંથી વાત કરું છું. પબ્લિકને ખાસ જણાવવાનું કે 1 અઠવાડિયા સુધી અમારું રિટેલ કાઉન્ટર બંધ રહેશે, માટે દુકાને કોઈ ખોટી ભીડ ના કરશો અને ખોટા કોઈ ધક્કા નહીં ખાશો. અચ્છા, આ બંધ રાખવાનું પણ કારણ એટલું જ છે કે અમે લોકોએ આ જે પાછલા દિવસોમાં રિટેલમાં જ ઘરાકી સાચવી છે, તો અમને એવું ફીલ થાય છે કે અમારે ત્યાંથી માલ જે લઈ જાય છે એ અમારી પાછલી ગલીમાં જઈને ડબલ ભાવે બ્લેક કરીને વેચી નાખે છે, અમારા ને અમારા ઘરાક પાછળ જઈને બ્લેક કરીને વેચી નાખે છે. તો આ રીતે આપણે જોશું તો ક્યારેય પણ આ વસ્તુનો નિવેડો નહીં આવે. તમે સંગ્રહ કરો છો, ખોટો કરો છો, સંગ્રહ કરવાનો કોઈ જરૂર નથી. અત્યારે અમે લોકોએ એજન્સીમાં બધી જગ્યાએ પોરબંદરમાં માલ આપી દીધો છે, એટલે એજન્સીમાંથી તમે લોકો માલ લેવાનો આગ્રહ રાખો, ખોટી કાળીબજારી ના કરો. અને એજન્સી ભાઈઓને પણ ખાસ વિનંતી કરું છું કે તમે લોકો તમારા એરિયાના બધા ગ્રાહકને વહેલામાં વહેલી તકે તમે લોકો માલ પહોંચાડતો કરો. આભાર. સરકારે પાન મસાલાના એજન્સીના સંચાલકોને છૂટ આપી છે, તેમ છતાં હજુ કેટલાક એજન્સીના સંચાલકો રિટેલરને માલ સામાન આપતા નથી, જેથી નાના પાન મસાલાના ધંધાર્થીઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શક્યા નથી, જેથી પાન મસાલાની એજન્સી ખાતે લોકોની ભીડ થાય છે અને પોલીસની મુશ્કેલી વધી છે. અશોક થાનકી સાથે કિશન ચૌહાણ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. કોરોનાની મહામારીએ સૌથી ગરીબ અને મધ્યમ વર્ગને મુશ્કેલીમાં મૂકી દીધો છે. ખાસ કરીને જે મધ્યમ વર્ગ છે તેમણે આ લોકડાઉનના 60 દિવસ જે પસાર કર્યા છે તેની વ્યથા સાંભળીને હૈયું કંપી ઉઠશે. કેટલાક પરિવારો એવા છે કે જેમણે સંસ્થાઓ દ્વારા આપવામાં આવેલા ભોજન અને કીટની મદદથી જ પોતાનું જીવન નિર્વાહ ચલાવ્યું છે. સરકારે આત્મનિર્ભર યોજના અંતર્ગત લોન આપવાની વાત કરી છે, ત્યારે આ મધ્યમ વર્ગના લોકોને આ લોન મળશે તેવી આશા સેવી રહ્યા છે. કોરોનાના કાળોતરાને કારણે અમેરિકા જેવા દેશના અર્થતંત્રને પણ ભાંગી નાખ્યું છે. ભારતની વાત કરીએ તો 60 દિવસનું આ લોકડાઉન શ્રમિકો અને મધ્યમ વર્ગ માટે આફત લઈને આવ્યું હતું. રોજે રોજ મજૂરી કરીને અથવા તો જે લોકો રોજે રોજનો વ્યવસાય કરી અને પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હતા તેમના માટે તો આ કોરોના કપરો બની રહ્યો હતો. આ દુઃખના દિવસો આમ તો વીતી ગયા છે, પરંતુ આ 60 દિવસ ગરીબ અને મધ્યમ વર્ગ માટે કેવા રહ્યા? કેવી પરિસ્થિતિમાં તેમણે પોતાના પરિવારનું જીવન નિર્વાહ ચલાવ્યું? બાળકોના દૂધ માટેના પણ પૈસા કેટલાક પરિવારો પાસે ન હતા. કેટલાક સેવાભાવીઓએ દૂધ અને છાસ માટે મદદ કરી હતી. ભોજન તો સેવાભાવી સંસ્થાઓએ પૂરું પાડ્યું, પરંતુ અન્ય જરૂરિયાતો માટે
આ પરિવારોને આંસુ સારવા પડે તેવી સ્થિતિ હતી. સરકારે નાના ધંધાર્થીઓ માટે આત્મનિર્ભર યોજના અંતર્ગત લોન આપવાની વાત કરી છે. આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોએ લોકડાઉનના 60 દિવસ કેવી પરિસ્થિતિમાં પસાર કર્યા તેમજ સરકાર પાસે તેઓની શું અપેક્ષાઓ છે તે જાણવાનો પ્રયાસ ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમે કર્યો હતો. આ જરૂરિયાતમંદ પરિવારોની વ્યથા સાંભળીને હૃદયના કોઈ ખૂણે સેવાનો ભાવ ચોક્કસપણે આવી જશે, કારણ કે જે લોકો બીમાર છે તેમની પાસે દવાના પૈસા નથી. તો કેટલાક લોકોએ બાળકોનું ભરણ પોષણ થઈ ન શકે તેમ ન હોવાથી પોતાના સંબંધીઓને ત્યાં બાળકોને મૂકવા પડે તેવી સ્થિતિ પણ ઊભી થઈ ગઈ હતી. કોરોનાનો ભય દૂર થયો નથી, હજુ નાના શ્રમિકોને રોજગારી મળતી નથી. આજે પણ આ પરિવારો પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે મથામણ કરી રહ્યા છે. જોઈને આવા પરિવારોની વ્યથા. કોરોનાને કારણે કાળા માથાનો માનવી લાચાર બની ગયો છે. લોકડાઉનને હવે 2 મહિના પૂરા થવા છે. લોકડાઉનને કારણે શ્રમિકો નાના ધંધાર્થીઓની આર્થિક હાલત ખૂબ જ કફોડી બની હતી. સરકારે મજૂરો ખેડૂતો અને નાના ધંધાર્થીઓ માટે આત્મનિર્ભર યોજના અમલમાં મૂકી છે. હજુ આ યોજના લોકો સુધી પહોંચી નથી, પરંતુ 2 મહિના સુધી લોકોના કેવા કપરા દિવસો હતા, કેવી રીત કેવી સ્થિતિમાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવ્યું તેને લઈને આપણે એક શ્રમિક સાથે જોડાશું. આપનું નામ શું ને શું કામ કરતા હતા? મારું નામ ઉદયભાઈ, હું કડિયા કામ કરતો હતો. મારી માથે દિવાલ પડી, વાસણ પ્લેટું આવી જવા, કંઈ કામ કરતો નથી. લોકડાઉનના જે 2 મહિના હતા એમાં તમે તમારું ઘર કઈ રીતે ચલાવ્યું? આ કીટુને આવતી સરકારમાંથી ને આજુબાજુમાંથી ને બધા દેતા એમાં હલાવતા. ખાસ કરીને તમારી પાસે પૈસા કે કંઈ હતું? કોઈ પૈસાની કોઈ મદદ કરી હતું એવું કંઈ ખરું? પૈસાની મદદ કોઈએ નથી કરી. પરિવારની આર્થિક સ્થિતિ કેવી કેવી? પૈસા છે કે નહીં તમારી પાસે? પૈસા નથી. તો કેમ ઘર ચલાવો છો અત્યારે? અમારી ઘરવાર એક ઘરનું કામ કરતા જાય 800 રૂપિયા આવે, એમાં હલાવીએ. છોકરાના ભણવાનું કઈ શાળામાં ભણે છે? સરકારી નિશાળમાં ભણે છે, કન્યા શાળામાં. સરકાર પાસે તમારી શું અપેક્ષા છે કે તમને કઈ રીતની મદદ કરવી જોઈએ? તમારી પાસે શું અપેક્ષા રાખો સરકાર પાસે? કે કંઈક અમને મદદ કરે તો સારું એમ. સરકાર પાસે અપેક્ષા ખૂબ છે. બેન, 2 મહિના લોકડાઉનના જે હતા તમે તમારું ઘર કઈ રીતે ચલાવ્યું? અમને જમવાનું આપતા હતા ને 2 મહિના સુધી, અમે આમ બધી મંડળમાંથી એમ જમવાનું દેતા હતી, ખાતા હતા ને 2 વારની કીટ આવી બધી હલાવ્યું અમે. છોકરાઓને પૂરતું જમવાનું મળતું હતું 2 મહિના સુધી? હા, અમને મળતું હતું. અહીં દેતા હતા અમને, અહીં મંડળના બધી હતા, પછી એ બધી અમને આપી દેતા હતા, એટલે અમે જમી દેતા હતા. એ અત્યારે હું એક ઘરનું કામ કરું છું, 800 રૂપિયા મને દે જ. 800 રૂપિયામાં ઘર ચલાવો આખો મહિનો, તો દૂધ છાશ ની કઈ રીતે અત્યારે? નણંદ પાસે અમે થોડું ઘણું ઉધારીમાં લઈએ જ. એટલે સરકાર પાસે શું અપેક્ષા છે બેન? કે થોડી ઘણી અમને કંઈક મદદ કરે એમ, બીજી તો કઈ અપેક્ષા નથી. આ હતા શ્રમિકો કે જે રોજેરોજનું મજૂરી કરી અને રડી કાઢતા હતા. તેમાં આ જે શ્રમિક છે તે અકસ્માતે ઇજાગ્રસ્ત બન્યા હતા અને અત્યારે મજૂરી કામ કરી શકે પણ તેવી સ્થિતિ, માત્ર 800 રૂપિયામાં પોતાનું જીવન નિર્વાહ ચલાવવું પડે તેવી કપરી પરિસ્થિતિ છે. તેમની દારૂણ સ્થિતિ સાંભળીને સૌ કોઈની આંખો ભીની થઈ જાય. 2 બાળકો, પોતે 2 માણસ સહિતના 4 જણાનો જે પરિવાર છે 800 રૂપિયામાં જીવન નિર્વાહ ચલાવે છે. જે રીતનો કોરોનાને કારણે જે કપરી પરિસ્થિતિ હતી, સેવાભાવી સંસ્થાઓ અને કેટલાક સેવાભાવીને કારણે આ પરિવાર છે પોતાનું જીવન નિર્વાહ 2 મહિના માંડ માંડ કરીને ચલાવ્યું. હજુ પણ આ પરિવાર સરકાર પાસે સહાયની અપેક્ષા કરે છે કે છેવાડાના માનવી સુધી આ જો સહાય પહોંચે તો આ પરિવાર ફરી પોતાનું જીવન નિર્વાહ ચલાવી શકે. કોરોનાનો માર વધુ એક પરિવારે પણ સહન કર્યો છે. એક ભાઈ જેઓ ચાની હોટલમાં મજૂરી કામ કરી અને પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે, તેમની સાથે વાત કરશું. આપનું નામ શું છે? સુનિલ. સુનિલભાઈ, ક્યાં ચાની લારીમાં આપ કામ કરતા? સુભાષનગર બંદરમાં. કેટલું રોજ આપતા તમને? 200 રૂપિયા. એમાં તમારું પરિવાર ચાલતું હતું કેમ? હા, ચાલી જાય એમ, દૂધ પાણીના ને એ બધી નીકળી જાય. ખાસ કરીને તમે અત્યારે લોકડાઉનના 60 દિવસ થયા, તમે કઈ રીતે તમારું જીવન નિર્વાહ ચલાવ્યું? એમાં 2-3 કીટ આપીને એમાં ચલાવ્યું, અત્યાર સુધી એ જ ખાઈએ. કીટમાં જ ઘર હાલતું હતું તમારે? પછી ચા પાણી છાશ દૂધ એ કોણ આપતું? આડોશી પાડોશી આપે 100-200 રૂપિયા થી એમાં હલાવી. કેટલા બાળકો તમારે? એક ને છોકરી ને છોકરો. નાના બાળકો સાથે જીવન નિર્વાહ ચલાવવું ખૂબ જ મુશ્કેલ બન્યું. બેન, તમે અત્યારે ઘર કઈ રીતે ચલાવો છો? તમારા જે હસબન્ડ છે એ પૈસા નથી કમાતા? તો તારામાં દે ને પૈસા, એના આગળ દૂર ના થઈ જાય, તે મહિને ચા પાણી કરી લઈએ, સબ્જી લઈ લઈએ એના આગળથી પકાલા. ઓકે, સોલેન્ડર આપ્યું,
પૈસા મદદ કરે તો એમાં લઈ લે, મહિનો ની થાય રવાના પૈસા નથી અમારા. દવાના પૈસા નથી તમારા? ક્યાં દવા લેતા હતા? નોકરી કરે છે એટલે એ મારા ભાણે તમને આપી જાય 15 દિવસની 10 દિવસની દવા, એટલે અમને ના લેવી પડે, એ તો અમને આપવું જાય ને છોકરાને કઈ વેફર ને લેતો આવે. મારી પાસે કઈ પૈસા છે જ નહીં. સરકાર પાસે શું અપેક્ષા તમારી? સરકાર એવી યોજના કરે કે અમને કઈક ધંધો દે, ઘરનો ધંધો, તો અમે પાનની દુકાન છે, ચાની દુકાન છે, એ કંઈક કરીને અમે ઘરનો ધંધો વહાવી વસાવી. આવા અનેક પરિવારો છે કે જેમણે સરકાર સમક્ષ અપેક્ષા છે કે જો થોડી ઘણી લોન આપે તો નાનો ધંધો, ચાનો, ચાની લારી કે ચાનો ગલ્લો કરી શકે, એ પ્રકારની સરકાર સમક્ષ માંગ છે. ત્યારે આવા જે ખરેખર જે જરૂરિયાતમંદ લોકો છે તેમના સુધી આ જે યોજના છે, લોનની યોજના, એ પહોંચે તો આવા નાના લોકો છે ધંધો કરી પોતાની આજીવિકા રળી શકે, પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે તેવી માંગ પણ લોકો કરી રહ્યા છે. કોરોનાના સમયમાં જે લોકો ખરેખર રોજેરોજનું ટકેટકનું રોડી ખાય જેવા મજૂરોની સ્થિતિ સૌથી ખરાબ છે, એ લોકોને 60 દિવસ આ લોકડાઉનના છે પસાર કરવા ખૂબ જ મુશ્કેલ બન્યા છે. ત્યારે વધુ એક શ્રમિક આપણી સાથે જોડાય. આપ શું કામ કરો છો ને આપનું નામ શું? કડિયા કામ કરું છું, અરવિંદભાઈ સોલંકી નામ છે. અને તમારા જે 60 દિવસ છે એમાં તમારું જીવન નિર્વાહ કઈ રીતે ચલાવ્યું? કંઈક રોજ મળે, કંઈક ન મળે, છૂટક મજૂરી કરીએ, કંઈક 30 દિવસ તો ભરાતા નથી અમારા, તો અમારે ગુજરાન લાવીએ છીએ. અમે સરકારની કોઈ સહાય તો મળતી નથી. અમને કેટલા છોકરા છે તમારા? 2 છોકરીઓ છે. એનું નિર્વાહ કઈ રીતે કરો? અમે પ્રાઇવેટ સ્કૂલમાં એકને મૂકી છે, છોકરીને એકને બાકી છે, એને એને ભણાવી છે અમારે, પણ અમારે પુગાણ થાય એમ છે નહીં એને, તો સરકારની કોઈ બી સહાય મળે તો અમે એને આગળ ભણાવી શકીએ એને, એ આટલી અમે સરકારને છે. સરકારી શાળામાં કેમ નથી બેહેડી? અમારે ઘણી બાજુ સંસ્થા એવું છે કે છોકરી કઈ ભણી ન શકે. ઘરની નજીક શાળા છે તે માટે બેબી ઘરે ઘરે શાળાએથી રિસેસમાં છો બાળકને છોડી દે છે તો ઘરે આવી જાય મમ્મી પાસે. આપ દૂર થોડી શાળા હોય તો બેબી ભણી શકે ને એનું ધ્યાન રહે, ત્યાં શાળા નજીક હોય તો બેબીનું ધ્યાન ના રહે. અમારી બેબી હોશિયાર છે, અમે આગળ ભણાવવા માંગીએ પણ અમે એનું પૂરું કરી શકતા નથી. આ ભાઈ એક જ કમાવાવાળા છે, એક કમાણીમાં અત્યારે 60 દિવસ બંધ રહ્યું, લોકડાઉનના કારણે ઘરનું પૂરું થતું નથી. જે સહાય મળી બીપીએલના પરમિટમાં સેન્ટરમાં માંડ મળે છે એમાંય પૂરું કરીએ છીએ, એમાંય તેલ મળતું નથી, ઘઉં ચોખાને ખાંડ જ મળે છે ને ચણાની દાળ મળે છે, તેલ મળતું નથી. અત્યારે ગરીબ માણસોને તેલની વધારે જરૂર છે તો કોઈ જગ્યાએ તેલની સહાય જ નથી થતી. સરકારને એક વાર તો તેલ આપવું જોઈએ, ભલે ને 1/2 કિલો આપે પણ તેલ આપવું જોઈએ. તેલની કોઈ જાતની સહાય નથી, એ બધું કરવામાં જ વયું જાય. તમને સરકાર લોન આપે મને 1-1.5 લાખ રૂપિયાની તો તમે તમારો ધંધો કરી શકશો? ધંધા ચાલુ થાય વ્યવસ્થિત, આ લોકડાઉન ખુલે, ધંધા ચાલુ થાય તો અમે લોન પણ ભરી શકીએ, પણ ધંધા જ ના ચાલુ થાય તો અમે લોનની સહાય પણ કેવી રીતે પૂરી કરી શકીએ? જે રીતની વાત કરીએ શ્રમિકોને કે જો લોન આપવામાં આવે પરંતુ જો ધંધો ચાલે તો એ પોતાના હપ્તા ભરી શકે, તો જ પોતાનું નિર્વાહ ચલાવી શકે, પોતાનો ધંધો ચાલે તો જ ઘર પરિવારનું નિર્વાહ ચાલી શકે તેવી સ્થિતિ છે. સરકાર જો ખરેખર જરૂરિયાતમંદ સુધી પહોંચી સર્વે કરીને આવા પરિવારોને જો મદદ કરે તો એ પોતાના પગભર થઈ શકે, પોતાની રોજીરોટી રળી શકશે. તેજસ પટેલ સાથે જીતેશ સુહાણ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. ભારતના અર્થતંત્રને ફરી બેઠું કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 20 લાખ કરોડનું પેકેજ જાહેર કર્યું છે અને આત્મનિર્ભર યોજના અંતર્ગત નાના ધંધાર્થીઓને લોન આપવાની જાહેરાત સરકારે કરી છે. આ લોન સહકારી બેંકો દ્વારા આપવામાં આવશે. આ લોનને લઈને લોકો મોટી આશા સેવી રહ્યા છે, પરંતુ આ લોન કયા ધંધાર્થીઓને કયા નિયમો અનુસાર મળશે તે અંગે પોરબંદર PCCના મેનેજિંગ ડિરેક્ટર અનિલભાઈ કારિયા સાથે ગુજરાત ન્યૂઝ પોરબંદરે ખાસ વાતચીત કરી હતી. કોરોનાને કારણે આપવામાં આવેલા લોકડાઉનને લઈને આર્થિક મોટું ગ્રહણ લાગ્યું છે, જેને કારણે આ અર્થતંત્રને બેઠું કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થોડા દિવસો પૂર્વે 20 લાખ કરોડનું જે પેકેજ જાહેર કર્યું હતું તેમાં નાના ધંધાર્થીનો પણ સમાવેશ કર્યો છે, ખેડૂતોનો પણ સમાવેશ કર્યો છે, શ્રમિકોનો પણ સમાવેશ કર્યો છે. ખાસ કરીને જે નાના ધંધાર્થીઓ છે તેમને 1 લાખ સુધીની લોન આપવાની
જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાતને લઈને જે લોન આપવાની જવાબદારી છે એ સહકારી બેંકોને આપવામાં આવી છે, કોઓપરેટિવ સોસાયટીને આપવામાં આવી છે. હવે આ લોન કઈ રીતે લોકોને મળશે, કયા નિયમો છે, તમામને લઈને પોરબંદર પીસીસી બેંકના મેનેજિંગ ડાયરેક્ટર અનિલભાઈ કારી આપણી સાથે જોડાયા છે. અનિલભાઈ, જે રીતે 20 લાખ કરોડની પેકેજની જે જાહેરાત કરી સહાયની, હવે એમાં લોનની વાત છે, લોન માટે ફોર્મની શું વ્યવસ્થા છે? ફોર્મની વ્યવસ્થા એ રીતે કરી છે કે 1 જૂનથી જે કોઈ ધંધાર્થી હોય, 1 જાન્યુઆરી સુધી ધંધો કરતા હોય 1 જાન્યુઆરી સુધીમાં, એને જ આપણે આ લોન દઈ શકશું. એ લોનની અંદર 2 જામીન ફરજિયાત છે. જામીન ફરજિયાત, ધંધો ફરજિયાત છે. ધંધો નહીં કરતા હોય એને કોઈ પણ જાતને ફોર્મ નહીં આપવામાં આવે. અટાણે પબ્લિક એ રીતનું સમજી બેઠા છે કે 1 લાખ રૂપિયાની લોન આપણે પછી ભરપાઈ નહીં કરીએ તો એ ચાલશે, ને પછી નહીં દેવાય તો હાલશે, એવી એના મગજની અંદર ગ્રહણ કરી ગયું છે કે આ એમને ફ્રી આપે છે. એટલે આટલી બધી ફોર્મ લેવા માટે ધક્કામુક્કી ચાલુ છે. પણ અમે તો એડવાન્સ તૈયારી એટલે કરી છે, અમે આત્મનિર્ભર યોજનાના પહેલેથી ફોર્મ છપાવી લીધા છે, 200-300 ફોર્મ. એની આરે એના ટર્મ્સ એન્ડ કન્ડિશન, કેને કેને લોન દેવા છે, કેને કેને નહીં દેવાય, એની ટર્મ કન્ડિશનના આખું ફોર્મ અમે તૈયાર કરીને એને સાથે જ એટેચ કરશું. એ આખું ફોર્મ આપણે કમ્પ્લીટ કરીને આપશે, એને જ અમે લોન દેવાની છે, એને જ એને દેવામાં આવશે, અમે નહીં. બધાને એ જ રીતે લોન મળશે, બાકી કોઈને એમ એમને લોન નહીં મળે કે 6-8% અટાણે વ્યાજ ભરવાનું છે એને. એમાં 6% ગવર્મેન્ટ આપશે ને 2% વ્યાજે જ એ લોકો જેને લોન લેના છે ને એને ભરવાની છે. 1 લાખ સુધી આપવી એવી કંઈ ફરજિયાત નથી. એની અંદર 25,000, 50,000, 75,000, 75,000 લાખ રૂપિયા એ રીતે બધાને લોન આપશું, જેની જેવી કેપેસિટી. કેપેસિટી નથી એ કહે કે મને 1 લાખ રૂપિયા આપો તો એ કંઈ બેંક એવી રીતે બંધાયેલ નથી. એની કેપેસિટી 25,000 રૂપિયા છે તો 25,000 રૂપિયા જ મળશે. 50,000 ક્રાઇટેરિયા મુજબ જ એને બધાને લોન મળશે. ખાસ કરીને પોરબંદરની જો વાત કરીએ તો કેટલી બેંકો આ પ્રકારે આત્મનિર્ભર યોજના અંતર્ગત લોન આપશે? ફક્ત અહીં તો સહકારી બેંક તો 2-3 જ છે. એક પોરબંદર પીસીસી બેંક, એક નાગરિક સહકારી બેંક, એક જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ. બાકી ક્રેડિટ કોઓપરેટિવ છે ને એવી તો લગભગ ઓછામાં ઓછી 30-40 બેંકો છે. એ બધાને પણ ક્રાઇટેરિયા આપ્યો છે કે એને પણ તમારે લોન આપવી ફરજિયાત છે. એમ ખાસ કરીને જો નાના ધંધાર્થીઓની વાત કરીએ, તમે જે ક્રાઇટેરિયા તમે નોમ્સ બધા વાંચ્યા છે, એમાં ખાસ કરીને 2-3 નોમ્સ કેવા છે કે જેનાથી લોકોને લોન મળશે? જે 2 ધંધો કરતા હશે 1 જાન્યુઆરી સુધીમાં, ધંધાનું સર્ટિફિકેટ, એની આવકના દાખલા હશે કે ભાઈ અમારી ખરેખર એટલી આવક છે, એના 2 સધ્ધર જામીન હશે તો જ એને લોન મળશે. બાકી એને કોઈ પ્રકારની લોન નથી મળવાની. એના ચેક બધાય લેવામાં આવશે. સિક્યુરિટી અમારે કંઈ લેવાની નથી. સ્ટેમ્પ ડ્યુટીને 1 રૂપિયાનો મફત ભરવાનો નથી. પણ 2 જામીન ફરજિયાત છે, એના ધંધાના પ્રૂફ જરૂરી છે તો જ એને લોન મળશે. બાકી એમને આડેધડ કોઈને લોન આપી દે એ નથી. ખાસ કરીને માલિકો, ફોર્મ જમે તમે વિતરણ કરશો એ પછીની પ્રક્રિયા શરૂ થશે અને ક્યાં સુધીમાં લોકોને લોન મળશે? અમારે 31/8 સુધીમાં એના ફોર્મ કલેક્ટ કરવાના છે. હજી આજ દાખલા તરીકે તમે ફોર્મ દઈ જાઓ તો 31/8 સુધીમાં ફોર્મ આવશે. 31/8 પછી અમારે એની સ્ક્રુટિની કરવાની છે. બધા ડાયરેક્ટરો ભેગા બેસી કોણ કોણ એને ક્રાઇટેરિયામાં આવે છે એ ક્રાઇટેરિયામાં આવશે. એને 31/10 સુધી અમારે એને ફોર્મ દેવી કે ન દેવી એનું વિતરણ કરશું. ને જે ક્રાઇટેરિયામાં આવતા હશે એને 15/11 સુધીમાં અમારે લોન દઈ દેવાની છે. ખાસ કરીને ફોર્મ વિતરણ તમે 1 જૂનથી શરૂ કરશો, બરોબર છે? તો એના માટે તમે ખાસ વ્યવસ્થા કરી છે એવું ખરું? હા, અમે એના માટેનું એક આખો ફોર્મની સાથે એક અમે 15-20 જાતની ટર્મ કન્ડિશન એની રાખી છે. 25 નોમ્સ અમે બનાવ્યા છે. એ 25 ફોર્મ એને ફોર્મની આરે જ દઈ દેશું કે પૂરું ફોર્મ અમને પરફેક્ટ કરીને દેશે ને એનું જ ફોર્મ અમે સ્વીકારશું. ફોર્મ દેતા પહેલાં અમે એની બધી આવકના દાખલા નાંટેને બધું માગશું તો જ એને ફોર્મ દેશું. બાકી 8,500 જો ફોર્મ દેશું તો ઓછામાં ઓછી 5,000 ફોર્મ દેશું તો અમને પૂરા નહીં પડે. જે ક્રાઇટેરિયામાં નહીં આવતા એ ફોર્મ લઈ જશે. એટલે અમે ક્રાઇટેરિયામાં આવશે એને જ અમે ફોર્મ દેશું, બાકી એને ફોર્મ નહીં આપીએ. ખાસ કરીને જો ધંધા નાના ધંધાની વાત, તો ક્યાં ક્યાં ધંધાર્થીઓને લોન મળી શકે એવી શક્યતા ખરી? લોન મળે નાના નાના ધંધા કરતા હોય, અનાજ નાવ કરતા હોય અથવા દૂધના ધંધા કરતા હોય, રિક્ષા ચાલક હોય એની આગળ પૂરેપૂરા ઓલા હોવા જોઈએ, પ્રૂફ 2 જામીન સરખા વ્યવસ્થિત હોવા જોઈએ તો જ એને મળશે. એનું ફોર્મ પૂરેપૂરું ભરેલું હોવું જોઈએ તો જ એને મળશે. બાકી નાના ધંધાથી તો ઘણા છે. બાકી નાના બિઝનેસમેનવાળા હોય ને સરખી રીતે પોતાના ચેક આપી શકે, પોતાના જામીન સરખા આપી શકે, એને કોઈ દેવામાં અમને વાંધો જ નથી. ને નાના ધંધાર્થીને પણ જો સરખી રીતે હપ્તા ભરતા હોય તો અમે નાના ધંધાર્થી ઊંચા આવે એના માટે અમે પોતે તૈયાર જ છીએ લોન દેવા માટે. એમ અત્યાર સુધી તમારી બેંક દ્વારા બેંક જે લોન આપવામાં આવે છે પીસીસી દ્વારા, પરંતુ હવે સરકારના જ્યારે નિયમો છે આમાં તમારે પણ ઘણું એનાલિસિસ કરવું પડશે કઈ રીતે મળશે, એમાં તમારા જે ડાયરેક્ટરો જે હશે એની સાથે કંઈ ચર્ચાઓ થઈ છે? ચર્ચા એટલે આટલી ચર્ચા તો થઈ છે કે આપણે કઈ રીતે લોન દેવાની કે મેં કીધું હું બધું તૈયાર કરું છું,
અમારે 26 તારીખે પાછી મિટિંગ રાખી છે, આજે તૈયાર કરું છું, બધા ડાયરેક્ટર બોર્ડને વંચાવી દઈશ, એની અંદર કંઈ ફેરફાર કરવાના હશે ને કોકના બીજા સૂચન હોય બીજા ડાયરેક્ટરના, તો એ ડાયરેક્ટરને સૂચન લઈ એની અંદર ઉમેરો વધારો ઘટાડો કરી, એટલે જ પહેલી તારીખનું અમે રાખ્યું છે કે પહેલી તારીખે ફોર્મ એટલે જ દેવું. 26 તારીખે અમે ડાયરેક્ટર બોર્ડની એક આખી મિટિંગ રાખી લીધી છે, એની અંદર મેનેજર અમારા ત્રિવેદીભાઈ, મુકેશભાઈ, આ બધા નિષ્ણાત છે, 35 વર્ષથી આ બેંકની અંદર બરોડા બેંકમાં હતા, એટલે એ બધા પ્રૂફ નક્કી કરશું ને પછી પહેલી તારીખે અમે ફોર્મ દેવાનું ચાલુ કરશું. આ હતા પીસીસીના MD કે જે રીતે વાત કરી કે લોકોમાં આત્મનિર્ભર યોજના અંતર્ગત લોન મળી જશે તેવી આશા જન્મી છે, પરંતુ એમાં ઘણા બધા નિયમો છે, એ નિયમો તમારે વાંચવા પડશે, એ નિયમો શું છે એ જાણ્યા બાદ જ ફોર્મ લેવાવું પડશે, કારણ કે આ પૈસા બેંક જે છે પોતે આપી રહી છે, સરકાર નથી આપતી, પોતે બેંક છે એની પોતાની જવાબદારી પૈસા આપે છે, એટલે એ લોકો પણ વેરિફિકેશન કરી, જે સારા ધંધાર્થીઓ છે, રેગ્યુલર જે એનો જેનો ધંધો ચાલતો હશે એ લોકોને જ લોન આપવામાં આવશે, કારણ કે સરકારે તો જાહેરાત કરી હતી પરંતુ જવાબદારી જે તે સહકારી બેંકની છે, એટલે લોકો ફોર્મ લેવા માટે ખોટી ગરદી ન કરે, પહેલાં એમના નોમ્સ વાંચી લે, કયા કયા નિયમો છે, કઈ રીતની લોન મળશે, દરેક લોકોને લોન આપવી પણ શક્ય નથી, કારણ કે કેનો કેવો ધંધો ચાલે છે, કેવી રીતે ચાલે છે બેંક પણ નક્કી કરી શકે, પરંતુ જે રીતે આખું જે પીસીસી બેંક અને સહકારી બેંકના જે ડાયરેક્ટરો છે, MD છે, બધા નક્કી કરશે કે જે કયા લોકોને લોન આપે, એટલે લોનને લઈને પણ જે લોકોમાં અત્યારે અસમંજસ છે કે ભાઈ લોન મળશે કે કેમ, એ બધા નિયમો તમારે જાણવાના રહેશે, એ નિયમો તમને ફોર્મ સાથે જ આપવામાં આવશે અને ત્યારબાદ લોન મળશે. અત્યારે તો હથેળીમાં ચાંદ બતાવવા જેવી વાત છે, પરંતુ નાના ધંધાર્થીઓએ સરકારે જે જાહેરાત કરી છે તેને લઈને ખોટી અફરાતફરી ન મચે, લોકો સંયમ જાળવી અને આ લોનની પ્રક્રિયા પૂરી કરે તે પણ ખૂબ જ જરૂરી છે. સહયોગી તેજસ પટેલ સાથે જીતેશ સુહાણ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. જતા જતા ફરી એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. આ હેડલાઇનના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો. માછીમારીની સીઝનને લઈને સરકારનો મહત્વનો નિર્ણય, 1 જૂન થી 31 જુલાઈ સુધી માછીમારી પર પ્રતિબંધ. પોરબંદર દ્વારકા વચ્ચે ST બસનો પ્રારંભ, અન્ય જિલ્લામાંથી આવતા લોકોને નહીં કરાય ક્વોરન્ટાઇન. સોઢાણા નજીક નવો પુલ બનાવતા વાહન વ્યવહાર શરૂ, ભારે વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો. લોકડાઉનના 60 દિવસ ગરીબો માટે બન્યા કપરા, જુઓ ગુજરાત ન્યૂઝનો ખાસ અહેવાલ. આવતીકાલે ફરી મળીશું આજ સમયે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં, ત્યાં સુધી રજા આપશો, નમસ્કાર. આ સમાચારના પ્રાયોજક છે સાગર જ્વેલર્સ.